Good morning, girls. In our today's session, we are going to discuss about nested and inner class in Java. It is possible to define a class within another class, right? Such classes are known as nested class, as we do for nested for loop, nested while loop, nested if. In the same way, you can define a class inside class, which is known as nested class. The scope of a nested class is bounded by the scope of its enclosing class. Thus, if class B is defined within class A, then B is known to A, but not outside of A, right? જો તમે બે ક્લાસ ડિફાઇન કરો છો, ફોર એક્ઝામ્પલ A મેઇન ક્લાસ આપણો A છે, એની અંદર તમે B ક્લાસ ડિફાઇન કરો છો, તો B જે છે એ ક્લાસ A ની અંદર નોન હશે. A ક્લાસની આઉટસાઇડ એનું એક્ઝિસ્ટન્સ હશે નહીં. A nested class B has access to the members, including private members of class in which it is nested. However, the enclosing class does not have access to the member of the nested class. There are two types of nested classes. Number one is static and second is non-static. A static nested class is one which has the static modifier applied because it is static. It must access the member of its enclosing class through an object. જ્યારે તમે કોઈ ક્લાસ જે છે એને સ્ટેટિક ડિક્લેર કરો છો, તો એની અંદર તમારે જે એન્ક્લોઝ થયેલો ક્લાસ છે, એટલે કે એની અંદરનો જે નેસ્ટેડ ક્લાસ છે એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી અને તમે એના જે મેમ્બર મેથડ્સ કે મેમ્બર વેરિયેબલ્સ છે એને આઉટર ક્લાસની અંદર યુઝ કરી શકો. ઇટ કાન્ટ રિફર ટુ મેમ્બર ઓફ ઇટ્સ ઇન્ક્લોઝિંગ ક્લાસ ડિરેક્ટલી. અંદરનો જે ક્લાસ છે નેસ્ટેડ ક્લાસ, ઇનર ક્લાસ બી, એના બધા જ મેમ્બર્સ છે એ તમે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યા વગર ડિરેક્ટલી યુઝ કરી શકો નહીં. બિકોઝ ઓફ ધીસ રીઝન સ્ટેટિક નેસ્ટેડ ક્લાસીસ આર રેરલી યુઝડ. અને આપણે સ્ટેટિક નેસ્ટેડ ક્લાસ છે જનરલી યુઝ કરતા નથી. એનું જે બિગેસ્ટ રીઝન કહી શકીએ આ જ છે, કેમ કે ઇટ ઇઝ ટ્રીટેડ એઝ અ નોર્મલ ક્લાસ, રાઈટ? નોર્મલ વેમાં પણ આપણે જે બીજા ક્લાસ છે એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરી અને પછી જ આપણે એને યુઝ કરાવી શકીએ છીએ. તો પછી એના લીધે આપણે અહીંયા આ જે સ્ટેટિક નેસ્ટેડ ક્લાસ છે એને રેર કેસમાં યુઝ કરીએ છીએ. Now second is non-static nested class, means inner class. The most important type of nested class is the inner class. An inner class is a non-static nested class. It has access to all of the variables and method of its outer class and may refer to them directly in the same way that other non-static member of the outer class do. હવે જનરલી નોન-સ્ટેટિક નેસ્ટેડ ક્લાસ એટલે આપણે એને ઇનર ક્લાસ કહી શકીએ, રાઈટ? આઉટર ક્લાસ આપણે અહીંયા જે એક્ઝામ્પલ લીધું છે એમાં આઉટર ક્લાસ ઇઝ એ એન્ડ ઇનર ક્લાસ ઇઝ બી. તો એની અંદર આપણે બીને ડિફાઇન કરેલો છે, રાઈટ? દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ઇનર ક્લાસ. તો ઇનર ક્લાસની અંદર તમે આઉટર ક્લાસના બધા જ મેમ્બર વેરિયેબલ્સ, બધી જ મેથડ, એનો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યા વગર ડિરેક્ટલી ઇનર ક્લાસમાં યુઝ કરી શકો. આઈ રિપીટ, ઇનર ક્લાસની અંદર આઉટર ક્લાસના બધા જ મેમ્બર મેથડ્સ, મેમ્બર વેરિયેબલ્સ, એનો તમે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યા વગર ડિરેક્ટલી યુઝ કરી શકો. દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ નોન-સ્ટેટિક nested class. Thus an inner class is fully within the scope of its enclosing class. Here we are having one example of this nested class, right? The class name outer has one instance variable and method and define one inner class called inner. જો અહીંયા આપણે આઉટર ક્લાસ ડિફાઇન કર્યો છે, એક ઇનર ક્લાસ ડિફાઇન કર્યો છે. આઉટર ક્લાસનું નામ જ આપણે આઉટર રાખી દીધું છે એન્ડ ધ મેમ્બર વેરિયેબલ ઇઝ ડિફાઇન્ડ એઝ આઉટર એક્સ. એનું જે મેમ્બર વેરિયેબલ છે એનું નામ પણ આપણે આઉટર એક્સ ડિફાઇન કર્યું છે અને વોઇડ ટેસ્ટ એક મેથડ લીધી છે. ઇનર ક્લાસ જે છે એનું નામ લીધું છે આપણે ક્લાસ ઇનર. એની અંદર એક જ મેથડ ડિફાઇન કરાવી છે, ડિસ્પ્લે. આ મેથડની હેલ્પથી આપણે જે આઉટર ક્લાસનો વેરિયેબલ છે એની વેલ્યુ છે અહીંયા ડિસ્પ્લે કરાવવાના છીએ, રાઈટ? આઈ રિપીટ, ડિસ્પ્લે મેથડ છે ઇનર ક્લાસમાં ડિફાઇન થયેલી છે અને આ મેથડની અંદર આપણે આઉટર ક્લાસના વેરિયેબલ
એની વેલ્યુ છે એ ડિસ્પ્લે કરાવી છે. સો ઇટ ઇઝ વેરી સિમ્પલ. એક્ઝામ્પલ આપણે અહીંયા જોયું. હવે આપણે એક મેઇન મેથડ છે એ ક્રિએટ કરીએ. ફોર દેટ વી હેવ ટુ ક્રિએટ વન મોર ક્લાસ. એનું નામ આપણે રાખી દીધું છે ઇનર ક્લાસ ડેમો, એન્ડ ઇટ હેઝ વન મેઇન મેથડ ડિફાઇન ઇન ઇટ. આઉટર ક્લાસનો એક ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો, રાઈટ, વિથ નેમ આઉટર, એન્ડ નાઉ કોલ આઉટર ડોટ ટેસ્ટ. આપણે ટેસ્ટ મેથડ જે આઉટર ક્લાસની અંદર ડિફાઇન થયેલી છે એને આપણે કોલ કરાવીએ છીએ. એઝ યુ કેન સી, void test is defined inside outer class. આ એની મેમ્બર મેથડ છે, રાઈટ. ટેસ્ટની અંદર આપણે, એઝ આઈ ટોલ્ડ યુ, કે ઇનર ક્લાસના મેમ્બર્સને ડિરેક્ટલી યુઝ કરી શકીએ નહીં. આ જ વસ્તુ આપણે અહીંયા શીખવાની છે, લર્ન કરવાની છે. ઇનર ક્લાસની અંદર આઉટર ક્લાસના મેમ્બર્સને તમે ડિરેક્ટલી યુઝ કરી શકો, બટ આઉટર ક્લાસની અંદર ઇનર ક્લાસના મેમ્બર્સને ડિરેક્ટલી યુઝ કરી શકો નહીં. એના માટે કમ્પલસરી તમારે ઇનર ક્લાસનો ઓબ્જેક્ટ છે એ ક્રિએટ કરવો પડે. દેન ઓનલી યુ વિલ બી એબલ ટુ એક્સેસ અ મેમ્બર વેરિએબલ મેમ્બર મેથડ્સ ઓફ ઇનર ક્લાસ ઇન યોર આઉટર ક્લાસ, રાઈટ. તો અહીંયા આપણે ટેસ્ટ મેથડની અંદર ડિસ્પ્લે મેથડને કોલ કરાવી છે. ડિસ્પ્લે મેથડ ઇઝ અ મેમ્બર ઓફ ઇનર ક્લાસ. As I told you that without object of this class you cannot call this method. inner એક આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કરાવ્યો ઇનર નામથી, અને હવે આ ઓબ્જેક્ટથી ડિસ્પ્લે મેથડને કોલ કરાવશું, રાઈટ, inner dot display. Now for running this program, switch to NetBeans IDE. આપણે NetBeans IDE ઉપર સ્વિચ થઈએ છીએ અને આ જે છે એને ઇમ્પ્લિમેન્ટ કરેલું પ્રોગ્રામ છે, રન કરાવી અને સી ધ આઉટપુટ. ડિસ્પ્લે આઉટર એક્સ ઇઝ 100. જો ફરીથી એકવાર આઉટર એક્સ ઇઝ ડિફાઇન ઇન આઉટર ક્લાસ, રાઈટ. ટેસ્ટ એની મેથડ છે, એની અંદર આપણે ડિસ્પ્લેને કોલ કરાવી છે, બટ ડિસ્પ્લે ઇઝ ડિફાઇન ઇનસાઇડ ઇનર ક્લાસ. ડિસ્પ્લેની અંદર આઉટર એક્સને આપણે ડિરેક્ટલી એક્સેસ કરાવી શકશું. નાઉ ક્રિએટ વન ઓબ્જેક્ટ ઓફ આઉટર ક્લાસ ઇન મેઇન મેથડ આઉટર ડોટ ટેસ્ટ. આપણે ટેસ્ટને કોલ કરાવીએ અને એને રન કરાવશું. તો તમે જોઈ શકો છો કે આઉટર એક્સ એની વેલ્યુ છે 100 એ આપણને મળી જાય છે, રાઈટ. Okay, one more example. Class outer 1, integer outer x is 100, void test1. અને આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો ઇનર નેમથી અને ડિસ્પ્લે મેથડ કોલ કરાવી. નવ ક્લાસ ઇનર 1, ઇન્ટીજર y, આ લોકલ વેરિએબલ છે, રાઈટ. લોકલ વેરિએબલ y ઇક્વલ્સ ટુ 10. અગેન ડિસ્પ્લે મેથડ છે ડિફાઇન કરી આઉટર એક્સ પ્રિન્ટ કરાવ્યું. આપણે ચેક કરવાનું છે કે y ઇઝ એક્સેસિબલ આઉટસાઇડ ધીસ ક્લાસ ઓર નોટ, રાઈટ. શો y નામની મેથડ બનાવી. અહીંયા સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટલન મેં y ડિફાઇન કરી દીધું. એરર y ઇઝ નોટ નોન હિયર. અહીંયા તમને એરર જનરેટ થશે. હવે જુઓ શું કરવા, કેમ કે વી આર ટ્રાઇંગ ટુ એક્સેસ ધ y આઉટસાઇડ ધીસ ક્લાસ. આ ક્લાસની લિમિટ તો આટલી જ છે, રાઈટ. તો એનો લોકલ વેરિએબલ થયો. તો લોકલ વેરિએબલ છે એને તમે આ ઇનર ક્લાસની બહાર છે એને એક્સેસ કરાવી શકો નહીં, રાઈટ. તમારે એક્સેસ કરવું હોય તો અગેન યુ નીડ એન ઓબ્જેક્ટ ઓફ ધીસ ક્લાસ. તો અહીંયા તમે ઇનર ડોટ વાય કરશો તો ઇટ વિલ વર્ક, ફાઇન. ચાલો સ્વિચ થાય આપણે આપણા પ્રોગ્રામ પર. ધીસ આર 59, પ્રોગ્રામ નંબર 59. આપણે 60 નંબરનો લઈએ છીએ. પહેલાં તો અહીંયા આપણે એરર જનરેટ કરીને જોવાનું છે, રાઈટ. અહીંયા સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટલન y ઇઝ નોટ નોન. રન કરાવીએ બટ અહીંયા જ તમને એરર બતાવી દે છે કે નોટ ફાઇન્ડ અ સિમ્બોલ વેરિએબલ y because it is a member of inner one. ફાઇન, ગોટ ઇટ. અહીંયા કમેન્ટ આપી દઉં છું, શો y મેથડ છે એની અંદર આપણે એને એક્સેસ કરાવી શકશું નહીં.
ડિસ્પ્લે મેથડ છે એને આપણે કોલ કરાવી છે. નાઉ લેટ અસ ટ્રાય ટુ એક્સેસ વાય ઓવર હિયર વિથ ધ હેલ્પ ઓફ ઓબ્જેક્ટ ઓફ inner class inner dot y. Fine. So as you can see, y is accessible over here. શું કરવા? કેમ કે તમે એના ઓબ્જેક્ટ થ્રુ ડિસ્પ્લે મેથડને કોલ કરાવી શકો અને વાયને પણ કોલ કરાવી શકો છો, રાઈટ. તો જો તમારે શો વાયની અંદર વાયને ડિસ્પ્લે કરાવવો હોય તો અગેન તમારે શું કરવું પડશે? એક ઓબ્જેક્ટ ક્રિએટ કરવો પડશે. ઓબ્જેક્ટ ક્રિએટ કરાવીને તમે એને એક્સેસ કરાવી શકો. ઇનફેક્ટ આઈ કેન કીપ ધીસ લાઇન આઉટસાઇડ ધીસ ક્લાસ. અહીંયા હું લઈ લઉં. સી, અહીંયા ઇનર નામનો મેં એક વેરિયેબલ લઈ લીધો છે. નાઉ યુ જસ્ટ વોટ યુ હેવ ટુ ડુ ઇઝ ઇનર વાય છે એને આવી રીતે અહીંયા યુઝ કરી શકો છો. રાઈટ. હવે તમે રન કરાવો, ધીસ વિલ વર્ક. આપણને અહીંયા આઉટપુટ છે એ મળી જશે. ડિસ્પ્લે આઉટર 100. અહીંયા વાયને તમે એક્સેસ કરી શકો કેમ કે આપણે હવે ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી અને વાયને એક્સેસ કર્યો છે. Right, so you'll get a better idea of how to access members of inner class in your outer class, right. The existence of all these members of inner class is where it is defined, right, that only outer class ની જ એની boundary છે. even that members are not accessible outside the outer class. Fine, એટલે આપણે આપણા મેઇનની અંદર પણ એને એક્સેસ કરાવી શકીએ નહીં. Now let us see what is 61. Our program છે abstract class. Now before we start this example, let us go to the theory of this abstract and final class. Abstract method and classes. An abstract class is a class that is declared abstract. It may or may not include abstract method. Abstract class cannot be instantiated, but they can be subclass. જો આ એક નવો કન્સેપ્ટ ફરીથી આપણે શીખીએ કે એબ્સ્ટ્રેક્ટ ક્લાસ છે એ કોને કહેવાય. એબ્સ્ટ્રેક્ટ ક્લાસ એવો ક્લાસ છે કે જેને ડિક્લેર કરવા માટે આપણે એબ્સ્ટ્રેક્ટ કીવર્ડનો યુઝ કરીએ છીએ, રાઈટ. એનું તમે ઇન્સ્ટન્સ ક્રિએટ કરી શકતા નથી. વી કેન નોટ ક્રિએટ એન ઇન્સ્ટન્સ ઓફ એબ્સ્ટ્રેક્ટ ક્લાસ. ઇન્સ્ટન્સ એટલે ઓબ્જેક્ટ. આપણે જે ક્લાસને એબ્સ્ટ્રેક્ટ ડિક્લેર કરીએ છીએ એનો આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકતા નથી. then what is the purpose of abstract class? તો પછી આપણે abstract classને કરવાનું શું, right? it can be inherited. એને તમે inherit કરાવી શકો, right? you can create a subclass of abstract class. તમે abstract classનો subclass છે એ ક્રિએટ કરાવી શકો. ઓકે, એટલે કે એનો ચાઇલ્ડ ક્લાસ છે એ ક્રિએટ કરાવી શકો. an abstract method is a method that is declared without an implementation, without braces and followed by a semicolon like this. જો abstract method છે એને ડિક્લેર કરવા માટેની ટેકનિક અહીંયા આપી છે, right. move to is a name of method which is declared as abstract and it has no body, and as you can see it has two parameters of type double, right. what is this? If a class includes abstract method, the class itself must be declared as abstract. જો કોઈ abstract classની અંદર abstract method define થયેલી હોય તો ક્લાસને કમ્પલસરી આપણે abstract છે ડિફાઇન કરવો જ પડે, રાઈટ. આ ક્વેશ્ચન છે એક્ઝામની અંદર આવે જ છે. વોટ ઇઝ abstract class? એક્સપ્લેન વિથ એક્ઝામ્પલ. એટલે આપણે આ વસ્તુને સમજવાની છે. હવે જો અહીંયા એક ક્લાસ ડિફાઇન કર્યો વિથ નેમ ABC, ફાઇન, which is declared as abstract, and this class is having one integer value, integer n, અને એની અંદર આપણે એક મેથડ ડિફાઇન કરીએ છીએ a નામથી, void a, which is again abstract, now create one class with name xyz which is extended from abc. class xyz extends abc અને abc માંથી આપણે extend કરાવેલું છે, ફાઇન. now void display, આપણે integer x ને ડિસ્પ્લે કરવા માટે એક મેથડ ડિફાઇન કરી
display નામથી એક મેથડ ડિફાઇન કરી છે which is having one parameter of type integer. now આપણે અહીંયા abc ને એક્સટેન્ડ કરાવેલું છે તો n છે, n is a variable of class abc, right? abc નો વેરિયેબલ છે, still it is accessible inside the display method, right? n છે abc ની અંદર ડિફાઇન કરેલો છે તો પણ આપણે એને ડિસ્પ્લે મેથડની અંદર એક્સેસ કરાવી શકીએ છીએ. why? what is the reason? because our xyz class is extended from abc. આપણે n ને એક્સેસ કરાવ્યો કેમ કે xyz ક્લાસ જે છે abc માંથી આપણે એક્સટેન્ડ કરાવેલો છે. and as you know that all the members of super class can be accessible in your child class if they are public or default, right? અને હવે આપણે એને અહીંયા પ્રિન્ટ કરાવીએ છીએ. now void a આપણે આ જે મેથડ છે ઇન્ટરફેસ એબ્સ્ટ્રેક્ટ ક્લાસની એને આપણે બોડી આપવું પડશે. void a n equals to 100 system.out.println n. અહીંયા આપણે એક મેસેજ નાખી દઈએ આવી રીતે કે value of method a, right? now create an object of xyz class. આપણે child class નો એક object create કરાવીએ છીએ obj and call the method display obj.display. this will display the value of n 10 અને obj.a એનાથી આપણને વેલ્યુ મળશે 100, right? when an abstract class is subclass, the subclass usually provide implementation for all of the abstract method in its parent class. I repeat the line, when an abstract class is subclassed, એટલે કે તમે abstract classને super class બનાવો છો અને ક્યાંક એને inherit કરાવો છો તો the subclass usually provides implementation for all of the abstract method in its parent class. તમારા parent classની અંદર જેટલી abstract method હોય એનું તમારે અહીંયા ઇમ્પ્લિમેન્ટેશન કરવું પડે, રાઈટ? સબક્લાસની અંદર એને ઇમ્પ્લિમેન્ટ કરાવવી પડે એટલે કે એનું બોડી છે એ આપણે પ્રોવાઈડ કરવું પડે. However, if it does not, the subclass must also be declared abstract. જો તમે એવું નથી કરતા, જો તમે સબક્લાસની અંદર એ મેથડને બોડી પ્રોવાઈડ નથી કરતા તો તમારે સબક્લાસને પણ એબ્સ્ટ્રેક્ટ ડિક્લેર કરવું પડે, રાઈટ? Let us take an example. Abstract class abc, it is having one variable of type integer, and as I show you it has one method with name a which is declared as abstract, and one more method which is not declared as abstract and it has a body. method ને જો તમે abstract declare કરો તો એનું body આપણે આપવાનું નથી. જ્યાં આપણે એ ક્લાસને ઇનહેરિટ કરાવશું ત્યાં આગળ આપણે એનું body છે એ પ્રોવાઈડ કરી દઈશું. now void message is a member method of this class, right? now inherit this class in child class with name xyz. xyz માં આપણે આને inherit કરાવશું. void display integer x n equals to x and we want to print the value of n. તો અહીંયા આપણને n ની અંદર જે આપણે આર્ગ્યુમેન્ટમાં વેલ્યુ આવશે એને ડિસ્પ્લે કરાવી શકશું, રાઈટ? void a n equals to 100 system.out.print value print ln. હવે તમે અહીંયા એક ઓબ્જેક્ટ ક્રિએટ કરો obj નામથી xyz ક્લાસનો, રાઈટ? એક લાઈનને હું કમેન્ટ આપી દઉં છું right now, and call the display method a method and message method using this object. run કરાવીએ. we got the values 10 with the help of display method, 100 with the help of a method, and you are in message method. this is from line number 8, right? now try to create an object of abstract class. આપણે જે ક્લાસને abstract declare કરેલો છે એનો object create કરવાની ટ્રાય કરીએ, right? abc is declared as an abstract class in this program, right? and as I explained you, as I told you that we cannot instantiate this class which is declared as abstract.
જે ક્લાસને આપણે એબ્સ્ટ્રેક્ટ ડિક્લેર કર્યો હોય એનું આપણે ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી શકીએ નહીં. And what we are going to do is we are trying to create an instance of this class, so this will cause an error. abc o1 equals to new abc. Now see the bulb, the hint bulb, right? abc is abstract, cannot be instantiated. તો અહીં આપણે એને કમેન્ટ આપી દઈએ છીએ. One more thing, if you do not provide a body to this method in your child class, in that case what will happen? xyz means .lang dot instantiation error. Here we got an error, program is not running. So hint ape છે xyz is not abstract and does not override abstract method a in abc, right? આ જે ક્લાસ છે મેં તમને કીધું હતું કે એબીસીની અંદર જે એબ્સ્ટ્રેક્ટ મેથડ હોય એને કમ્પલસરી તમારે અહીંયા બોડી પ્રોવાઈડ કરવાનું. એન્ડ ઇફ યુ આર નોટ ડુઈંગ લાઈક દેટ, દેન ઇન દેટ કેસ યુ હેવ ટુ ડિક્લેર ધીસ મેથડ, ધીસ ક્લાસ એઝ એ એબ્સ્ટ્રેક્ટ ક્લાસ, રાઈટ? તો તમારે આ વસ્તુ કરવી પડે. In that case you cannot create an object of this class, fine? So if your superclass is having an abstract method like this, in that case you have to provide a body of this method in your inherited class. It is mandatory, fine? Otherwise તમારો પ્રોગ્રામ છે એ રન થશે નહીં. ઓકે, તો આ હતું abstract class. Now final class, again this is an important for our final exams. Final class cannot be extended. Final classes are created so the method implemented by that class cannot be overridden, right? Best example is math, final class of Java. If a class is final, all its method are also final. See, abstract અને final માં આમ જોઈએ તો એકબીજાથી ઓપોઝિટ છે. એબ્સ્ટ્રેક્ટ ક્લાસ છે એનો તમે ઓબ્જેક્ટ ક્રિએટ ન કરાવી શકો પણ એને તમે એક્સટેન્ડ કરાવી શકો, જ્યારે કે ફાઇનલ ક્લાસ છે એને તમે ઇન્હેરિટ ન કરાવી શકો પણ એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી શકો છો, રાઈટ? તો બેમાં કન્ફ્યુઝન ક્રિએટ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. બેની અંદર ડિફરન્સ છે એ ખૂબ મોટો છે. આઈ રિપીટ, એબ્સ્ટ્રેક્ટ ક્લાસ છે એને તમે એનો ચાઇલ્ડ ક્લાસ ક્રિએટ કરાવી શકો બટ એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી શકો નહીં. બટ ફાઇનલ ક્લાસ એવો ક્લાસ છે કે જેનો તમે ચાઇલ્ડ ક્લાસ ક્રિએટ નથી કરાવી શકતા પણ એનો ઓબ્જેક્ટ છે એ ક્રિએટ કરાવી શકો છો, રાઈટ? વોટ ઇઝ ધ રીઝન બિહાઇન્ડ ઇટ? વાય ફાઇનલ ક્લાસ કેન નોટ બી એક્સટેન્ડેડ? આપણે ફાઇનલ ક્લાસને શું કરવા એક્સટેન્ડ નથી કરાવી શકતા? બિકોઝ ફાઇનલ ક્લાસને આપણે એટલા માટે જ ક્રિએટ કરીએ છીએ કે એની અંદર ડિફાઇન થયેલી મેથડ્સ છે એને આપણે ઓવરરાઇડ કરવી નથી. Once you declare a method as a final method, right, in that case you cannot override that methods. હવે અહીંયા એક બેસ્ટ એક્ઝામ્પલ આપેલું છે. In Java we have one inbuilt final class with name math, right? I repeat, જાવાની અંદર math નામનો એક final class છે, right? We cannot override the method of this class. મેથની અંદર જેટલી પણ મેથડ્સ ડિક્લેર થયેલી છે આપણે એને ઓવરરાઇડ કરાવી શકતા નથી. Now let us see the syntax of final class. Final class, class name, this is a normal class. Just you have to what you have to do is you have to declare a class as a final by applying a keyword final before class, right, like this, and you have to just provide a body to this class, right? There is no difference. બસ આટલું યાદ રાખવાનું છે કે આ ફાઇનલ ડિક્લેર કર્યું છે, then in that case we cannot extend this class any more. આનો ચાઇલ્ડ ક્લાસ ક્રિએટ થઈ શકશે નહીં, right? ઓબ્જેક્ટ ક્રિએટ થશે પણ ચાઇલ્ડ ક્રિએટ થશે નહીં. So let us try to understand the concept of final class using an example. Class A, it has one method with name message A, and which will display the message only inside class A, nothing else. Now create one more class which will extend
extended from super class A, right? Like this, class B extends A. Very normal, very simple. આ બધાને એટલું સમજાઈ જાય એવું છે. The method defined in this class is message B. આપણે ક્લાસ A અને ક્લાસ B નો ઓબ્જેક્ટ ક્રિએટ કરાવી આ બંને મેથડને એક્સેસ કરાવી શકીએ. Now class C, which is extended from class B. એટલે ultimately we can get all the properties of class A as well as class B over here, right? Now class C is declared as final. This is declared as final. As you know that we cannot extend this class anymore, right? We cannot create a child class of this class. Message C અહીંયા લઈ લીધો છે. Now class D extend C. This is wrong. આ જે આપણે કરેલું છે this is wrong. Why is it wrong? Because class C is declared as final. तो आ error create करશે. Fine. Let us switch to NetBeans. Class A, class B, which extends the property of class A, right? Now class C, which is declared as final. અહીંયા આપણે B ને extend કરાવીએ છીએ. હવે આપણે એક ઓબ્જેક્ટ ક્રિએટ કરાવીએ. C ક્લાસનો એક ઓબ્જેક્ટ ક્રિએટ કરાવીએ છીએ. Now try to access all this method using this object, right? Message A, message B, message C. This is very simple. Run your file. See the output inside class A, inside class B and inside class C. હવે આપણે error generate કરવાની છે, right? Let us try to extend a class C in class D. For the sake of simplicity, I have not declared any member variables, member methods in class D, right? And as you can see, the error symbol is there, and which is showing the message cannot inherit from final C. Class C છે એ final છે એટલે તમે class D માં એને inherit કરાવી શકો નહીં. Now let us remove this error by removing the final keyword from class C. As we have removed the final keyword, as you can see, the error logo is also disappear, right? અહીંયા એ disappear થઈ ગયો. In this case you can override the method message C. Fine. અને આ પણ valid છે. પણ જેવું તમે અહીંયા final લખશો, this will cause an error, right? તો હવે તમને ખ્યાલ આવી ગયો abstract અને final નો difference છે શું છે. I repeat, abstract class છે એને તમે એનો તમે sub class create કરી શકો. You can create a subclass of abstract class, right? But you cannot create an instance of that class. તમે એનો instance create કરાવી શકતા નથી. That means you cannot create an object of that class. I mean you cannot create an object of abstract class. Exactly opposite to that, in final class you cannot further extend the final class, but you can create an object of final class, right? તમે એને extend કરાવી નથી શકતા પણ એનો object છે એ create કરાવી શકો છો. This is simple most example of final class. Today you have to note down all these programs in your journals. તમારી journalની અંદર આ બધા programs છે એ note કરી લેજો. Up to program number 62 we have done, right? In the next session we are going to start a package. See you in the next lecture. Thank you.